હેલો સ્ટુડન્ટ્સ, હું છું સાવલિયા સર અને મારી યુટ્યુબ ચેનલ સાવલિયા સર કેમિસ્ટ્રી ટ્રેનરમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરમાં આપણે સ્પાયરો પ્રકારના ચક્રીય સંયોજનોનું આયુપીએસી નામકરણ એના વિશે જાણીશું. અહીં કેટલીક પ્રાથમિક બાબતો લખેલી છે અને એ પ્રાથમિક બાબતોને આધારે આપણે અહીંયા જે દાખલા તરીકેમાં ત્રણ બંધારણો આપણે આપ્યા છે, જે સ્પાયરો પ્રકારના ચક્રીય બંધારણો છે, એનું આપણે આયુપીએસી નામકરણ કરીશું. ત્રણ પૈકી કોઈ પણ બેનું આયુપીએસી નામકરણ હું કરાવીશ, એકનું આયુપીએસી નામકરણ એ તમારે જાતે કરવાનું છે. તો શરૂ કરીએ. સૌથી પહેલો મુદ્દો એવો લખ્યો છે કે બે ભિન્ન ચક્રીય રચના વચ્ચે એક કાર્બન પરમાણુ સામાન્ય હોય ત્યારે તેને સ્પાયરો બંધારણ કહે છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે બે ભિન્ન ચક્રીય બંધારણો દરેક ઉદાહરણમાં આપેલા છે અને એ બે ભિન્ન ચક્રીય બંધારણો વચ્ચે એક કાર્બન એ કોમન છે, એટલે કે સામાન્ય છે, એને સહિયારો કાર્બન પણ કહેવાય. તો બે ભિન્ન ચક્રીય રચના વચ્ચે એક કાર્બન પરમાણુ સામાન્ય હોય ત્યારે તેને સ્પાયરો બંધારણ કહે છે, એટલે સ્પાયરો બંધારણના જ આ બધા ઉદાહરણો છે. તેમજ તે સામાન્ય કાર્બનને સ્પાયરો કાર્બન કહે છે. તો તમે જોઈ શકો છો આ સ્થાન ઉપર જે કાર્બન છે એ સ્પાયરો કાર્બન છે, આ સ્થાન ઉપર જે કાર્બન છે એ સ્પાયરો કાર્બન છે, આ સ્થાન ઉપર જે કાર્બન છે એ સ્પાયરો કાર્બન છે. વિદ્યાર્થી મિત્રો, સ્પાયરો બંધારણ એમાં સ્પાયરો કાર્બન એની એક અગત્યની લાક્ષણિકતા એ છે કે સ્પાયરો કાર્બન એ ચારે ચાર બંધ એ અન્ય કાર્બન પરમાણુ સાથે એ બનાવે છે, અથવા સ્પાયરો કાર્બનના ચારે ચાર બંધ એ અન્ય કાર્બન પરમાણુઓ સાથે જ જોડાયેલા છે. સ્પાયરો કાર્બન સાથે એક પણ હાઇડ્રોજન હોતો નથી. બીજી ખાસિયત કે સ્પાયરો કાર્બનનું સંકરણ એ ફરજિયાત sp3 જ છે, એટલે દરેકે દરેક સ્પાયરો બંધારણમાં સ્પાયરો કાર્બન એ મેં કહ્યું એટલી લાક્ષણિકતાઓ ધરાવે છે. તો આગળ વધીએ. તેમજ તે સામાન્ય કાર્બનને સ્પાયરો કાર્બન કહે છે. અહીં બંને પૈકી હવે જે રજૂઆત થઈ રહી છે એ આયુપીએસી નામકરણ માટે કઈ કઈ બાબતોને ધ્યાનમાં લેવી અથવા કઈ કઈ બાબતો ઉપર આપણે ફોકસિંગ કરવું એને લગતી બાબત રજૂ થઈ રહી છે. લખ્યું છે, અહીં બંને પૈકી નાની ચક્રીય રચનામાં સ્પાયરો કાર્બનના પડોશી કાર્બનને પ્રથમ ક્રમ આપવામાં આવે છે. તો તમે જોઈ શકો છો આ બે ચક્રીય રચના છે, અહીંયા પણ આ બે ચક્રીય રચના છે, અહીંયા પણ આ બે ચક્રીય રચના છે. હવે બંને ચક્રીય રચના પૈકી નાની ચક્રીય રચનાને આપણે ધ્યાનમાં લેવી પડે. જેમ કે તમે અહીંયા જોઈ શકો છો સ્પાયરો કાર્બન સાથે વિચારીએ તો 1, 2, 3, 4, 5 કાર્બનની ચક્રીય રચના છે. અહીંયા સ્પાયરો કાર્બન સહિત વિચારીએ તો 1, 2 અને 3 કાર્બનની ચક્રીય રચના છે. તો નાની ચક્રીય રચના એ 3 કાર્બનવાળી થશે. એ જ રીતે બીજા ઉદાહરણમાં વિચારીએ તો સ્પાયરો કાર્બન સહિત વિચારીએ તો આ ચક્રીય રચના એ 6 કાર્બનવાળી છે, જ્યારે આ ચક્રીય રચના 5 કાર્બનવાળી છે. એ જ પ્રમાણે ત્રીજા ઉદાહરણમાં પણ એવું જ છે, સ્પાયરો કાર્બન સહિત વિચારવામાં આવે તો આ ચક્રીય રચના 6 કાર્બનવાળી છે, જ્યારે આ ચક્રીય રચના એ 5 કાર્બનવાળી છે. તો જે નાની ચક્રીય રચના છે એ નાની ચક્રીય રચનાના કાર્બનથી જ આપણે ક્રમ આપવાની શરૂઆત કરવાની છે. પરંતુ ફરીથી ધ્યાનમાં લઈ લઈએ, અહીં બંને પૈકી નાની ચક્રીય રચનામાં સ્પાયરો કાર્બનના પડોશી કાર્બનને પ્રથમ ક્રમ આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સ્પાયરો કાર્બન છે, નાની ચક્રીય રચના આ છે, તો સ્પાયરો કાર્બનનો પડોશી કાર્બન એને જ પ્રથમ ક્રમ આપવો, તો આપણે આને પ્રથમ ક્રમ આપીશું. એ જ રીતે અહીંયા વિચારીએ તો આને, આ સ્પાયરો કાર્બન છે, એના પડોશી કાર્બનને આપણે પ્રથમ ક્રમ આપી શકીએ. વિદ્યાર્થી મિત્રો, જેમ આને પ્રથમ ક્રમ આપ્યો છે એમ આપણે આ સ્થાનને પણ પ્રથમ ક્રમ આપી શકીએ છીએ. જેમ કે અહીંયા પ્રથમ ક્રમ આપીએ તો પણ એ યોગ્ય જ છે, અહીંયા પણ આપણે પ્રથમ ક્રમ આપી શકીએ છીએ. સેમ અહીંયા પણ અહીંયા પ્રથમ ક્રમ આપી શકીએ છીએ, અહીંયા પ્રથમ ક્રમ આપી શકીએ છીએ. એટલે આ બંને સ્થાન એ સ્પાયરો કાર્બનના પડોશી સ્થાન છે અને એ નાની ચક્રીય રચનાના કાર્બન છે, એટલે એ બંનેમાંથી ગમે તે એકને પ્રથમ ક્રમ આપી શકાય. પરંતુ વિસ્થાપિત સમૂહ હાજર હોય અથવા અન્ય કોઈ ક્રિયાશીલ સમૂહ, સી ડબલ બોન્ડ સી કે આ પ્રકારના અન્ય કોઈ ક્રિયાશીલ સમૂહ હાજર હોય ત્યારે કયા કાર્બનને પ્રથમ ક્રમ આપવો એના માટે આપણે ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે. અહીંયા આપણે પહેલા ઉદાહરણમાં આ કાર્બનને પ્રથમ ક્રમ આપી શકીએ છીએ, આને પણ આપી શકીએ છીએ.
જો અહીંયા ક્લોરો વિસ્થાપિત સમૂહ ન હોય તો પણ આપણે આ બંને નાની ચક્રીય રચનામાં કોઈ પણ પડોશી કાર્બનને પ્રથમ ક્રમ આપી શકીએ છીએ. આગળ વધીએ. ત્યારબાદ ક્રમશઃ નાની ચક્રીય રચનાના કાર્બનને ક્રમ આપ્યા બાદ મોટી ચક્રીય રચનાના કાર્બનને સતત ક્રમ આપવામાં આવે છે. સતત એટલે એક ધારા. તમે જુઓ, જેમ કે આ નાની ચક્રીય રચના, તો આ નંબર એક છે, તો નંબર બે આને આપીશું. તો લખ્યું છે, ત્યારબાદ ક્રમશઃ નાની ચક્રીય રચનાના કાર્બનને ક્રમ આપ્યા બાદ મોટી ચક્રીય રચનાના કાર્બનને સતત ક્રમ આપીશું. તો સતતનો અર્થ એવો થાય, અહીંયા એક નંબર, અહીંયા બે નંબર, તો હવે ત્રણ નંબર એ ફરજિયાત એ સ્પાયરોકાર્બનને જ આપવો પડે. ચાર નંબર, એટલે આ પ્રકારે આપણે જ્યારે ક્રમ આપીએ ત્યારે એને સતત ક્રમ આપ્યા કહેવાય. તમે જોઈ શકો છો અહીંયા લખ્યું છે સતત ક્રમ આપવામાં આવે છે. અર્થ કે અહીંયા એક બે પછી ત્રણ નંબર આને નહીં આપી શકાય કે આને નહીં આપી શકાય. ત્રણ નંબર એ ફરજિયાત સ્પાયરોકાર્બનને આપવો પડશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે અહીંયા એક નંબર આપ્યો છે, અહીંયા બે નંબર આપીશું, અહીંયા ત્રણ, અહીંયા ચાર, તો સ્પાયરોકાર્બન છે એને પાંચમો નંબર આપવો પડે. અને ત્યાંથી આગળ વધીએ તો આ છ, આ સાત, આઠ, નવ અને દસ, આ રીતે આપણે ક્રમ આપવા પડે. અહીંયા પણ આ બંનેમાંથી ગમે તે એક કાર્બનને પ્રથમ ક્રમ આપી અને આપણે અનુક્રમે આગળ વધી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રીજા બંધારણ માટે હું લખી દઉં છું સેલ્ફ. અર્થ કે ત્રીજા બંધારણ માટે તમારે આ યુપીએસસી નામકરણ એ તમારી જાતે કરવાનું છે અને કોમેન્ટમાં લખવાનું છે. તો આગળ વધીએ. લખ્યું છે, ત્યારબાદ ક્રમશઃ નાની ચક્રીય રચનાના કાર્બનને ક્રમ આપ્યા બાદ મોટી ચક્રીય રચનાના કાર્બનને સતત ક્રમ આપવામાં આવે છે. તો આપણે અહીંયા ક્રમ આપી દીધા છે. આગળ વધીએ. આ પ્રમાણે બંને ચક્રોની કુલ કાર્બન સંખ્યા મુજબનું મૂળ આલ્કેન નામ એ મુખ્ય નામ તરીકે અંતમાં લખાય છે. હવે મેં અહીંયા લખ્યું છે મૂળ આલ્કેન નામ. તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા આલ્કિન છે, આલ્કેન નથી. તો મૂળ આલ્કેન નામ લખ્યું છે, પરંતુ જો આલ્કિન હોય તો આલ્કિનના નામકરણ માટે જે નિયમો લાગુ પડતા હોય એને અનુસરવું જરૂરી છે. જેની પહેલાં, એટલે આ જે મુખ્ય નામ તરીકે આપણે મૂળ આલ્કેન નામ લઈએ છીએ, અથવા મૂળ જે પણ હાઇડ્રોકાર્બન નામ લઈએ છીએ, આલ્કેન હોય તો આલ્કેન, આલ્કિન હોય તો આલ્કિન, એ જે મૂળ નામ એ મુખ્ય નામ તરીકે લઈએ છીએ એ સૌથી છેલ્લે લખાય છે. પરંતુ તેની પહેલાં, એટલે લખ્યું છે જેની પહેલાં ચોરસ કૌંસમાં સ્પાયરોકાર્બનના બે પડોશી કાર્બન દર્શાવવામાં આવે છે. તો આ સ્પાયરોકાર્બન છે, એના બે પડોશી કાર્બન પહેલા નંબરનો અને સાતમા નંબરનો પણ થાય, બીજા નંબરનો અને ચોથા નંબરનો પણ થાય. સેમ અહીંયા સ્પાયરોકાર્બન પાંચમા નંબરનો છે, એના બે પડોશી કાર્બન વિચારીએ તો પહેલો અને દસમો થશે અથવા ચોથો અને છઠ્ઠો થશે. તો આપણે વધારે સ્પષ્ટતા આગળ કરી છે. આ જે બે કાર્બન, બે પડોશી કાર્બનની વાત થઈ રહી છે એની માટે લખ્યું છે, જે પૈકી પ્રથમ સ્થાને, એટલે બે કાર્બન દર્શાવવાના છે, બે કાર્બનના ક્રમ દર્શાવવાના છે ચોરસ કૌંસમાં, એમાં પહેલો કયો ક્રમ દર્શાવવાનો છે. તો લખ્યું છે, જે પૈકી પ્રથમ સ્થાને નાની ચક્રીય રચનાનો અંતિમ કાર્બન. હવે તમે અહીંયા જોઈ શકો છો નાની ચક્રીય રચનાનો અંતિમ કાર્બન કોણ થશે. તો નાની ચક્રીય રચના એમાં પહેલો નંબર આ છે, બીજો નંબર આ છે, ત્રીજો નંબર આ છે. તો વાસ્તવમાં આ સ્પાયરોકાર્બન છે અને એના બે પડોશીને વિચારવાના છે. તો તમે પહેલો અને સાતમો વિચારો, બીજો અને ચોથો વિચારો, તો પ્રથમ સ્થાને કોણ આવશે. તો પ્રથમ સ્થાને આ નાની ચક્રીય રચનાનો અંતિમ કાર્બન વિચારીએ તો નંબર બે આવશે, નંબર એક નહીં આવે. અને એ જ પ્રકારે આગળ વધીએ. જે પૈકી પ્રથમ સ્થાને નાની ચક્રીય રચનાનો અંતિમ કાર્બન અને ત્યારબાદ મોટી ચક્રીય રચનાનો પ્રથમ કાર્બન. તો હવે મોટી ચક્રીય રચનામાં આપણે વિચારીએ તો આ ત્રણ નંબર છે એ તો સ્પાયરોકાર્બન છે, એટલે ચાર નંબરથી શરૂ કરીએ તો ચાર, પાંચ, છ અને સાત. તો જે સાત નંબરનો કાર્બન છે એ મોટી ચક્રીય રચનાનો અંતિમ કાર્બન છે અને આપણે લખ્યું છે કે મોટી ચક્રીય રચનાનો પ્રથમ કાર્બન, એટલે નંબર ચાર થાય. ટૂંકમાં આ ક્રમ એ આપણા માટે સાચો છે, આ ક્રમ એ ખોટો છે. એટલે ચોરસ કૌંસની અંદર જે બે પડોશી કાર્બન દર્શાવવાના છે એમાં બીજો ચોથો ક્રમ આવશે. આગળ વધીએ. આમ તે બંને કાર્બન,
એટલે જે બે કાર્બન આપણે ચોરસ કૌંસમાં દર્શાવવાના છે તે બંને કાર્બન સ્પાયરો કાર્બન સાથે અનુક્રમમાં હોય છે. એટલે આપણે બીજો ચોથો લખીએ તો એ સ્પાયરો કાર્બન સાથે અનુક્રમમાં બીજો ત્રીજો ચોથો એવી રીતે થશે. તમે પહેલો સાતમો લખો તો સ્પાયરો કાર્બનનો ક્રમ ત્રીજો છે, તો પહેલો ત્રીજો સાતમો એ ક્રમ નથી, આ અનુક્રમ છે. એટલે અહીંયા લખ્યું છે આમ તે બંને કાર્બન એ સ્પાયરો કાર્બન સાથે અનુક્રમમાં હોય છે. નામના પ્રારંભમાં આપણે મુખ્ય નામ તરીકે તો કુલ કાર્બન સંખ્યા ધરાવતો હાઇડ્રોકાર્બન એ આલ્કેન હોય આલ્કિન હોય ગમે તે, આપણે અહીંયા આલ્કેન લખ્યું છે પરંતુ આપણે હાઇડ્રોકાર્બનને ધ્યાનમાં રાખીશું, એ મુખ્ય નામ છે જે અંતમાં લખાય છે. તેની પહેલાં ચોરસ કૌંસમાં સ્પાયરો કાર્બનના બે પડોશી કાર્બનને લખાય છે. અને અહીંયા લખ્યું છે કે નામના પ્રારંભમાં એટલે ચોરસ કૌંસની પહેલાં, નામના પ્રારંભમાં એટલે કે ચોરસ કૌંસ પહેલાં સ્પાયરો પૂર્વક લખાય છે. તો એને અનુલક્ષીને આપણે વિચારીએ તો આમ સંપૂર્ણ નામકરણ નીચે મુજબ થશે, સ્પાયરો વત્તા ચોરસ કૌંસમાં સ્પાયરો કાર્બનના બે પડોશી કાર્બન અનુક્રમે લખવાના છે અલ્પવિરામથી જુદા પાડીને, અને કૌંસની બહાર અંતમાં કુલ કાર્બનને અનુરૂપ મૂળ આલ્કેન નામ લખ્યું છે. અને મેં સમજાવ્યું કે જો આલ્કેન ન હોય એની બદલે આલ્કિન હોય તો આલ્કેન નામ લખવું પડે. તો હવે આપણે આ જે પહેલું ઉદાહરણ છે એનું નામ લખીએ તો નામ કંઈક આવું થશે આપણે જે વિચાર્યું એ પ્રમાણે. સૌથી પહેલાં લખીશું સ્પાયરો પછી ચોરસ કૌંસ, આ સ્પાયરો કાર્બનના બે પડોશી કાર્બન તો નંબર બે અને નંબર ચાર લખીશું કારણ કે એ સ્પાયરો કાર્બન સાથે અનુક્રમમાં આવે છે. નંબર બે, નંબર ચાર અને છેલ્લે આ સાત કુલ કાર્બન સંખ્યા છે એને અનુરૂપ મૂળ આલ્કેન નામ તો હેપ્ટેન. એટલે આ રચના, આ સ્પાયરો રચના એનું આ યુપીએસસી નામ થશે સ્પાયરો ચોરસ કૌંસ 24 ચોરસ કૌંસની બહાર અંતમાં હેપ્ટેન. એ જ પ્રમાણે આપણે આનું નામ વિચારીએ. વિદ્યાર્થી મિત્રો જો આપણે અહીંયા એક નંબર આપીએ, કારણ કે આ નાની ચક્રીય રચના છે, જો અહીંયા એક નંબર આપીએ અહીંયા બે નંબર આપીએ તો અહીંયા ત્રણ નંબર આવશે અહીંયા ચાર નંબર આવશે, તો આ સ્થિતિમાં ઘટના શું બનશે? આ સ્થિતિમાં ઘટના એવી બનશે કે આ વિસ્થાપિત સમૂહ છે એ સાપેક્ષમાં 2 ક્લોરો ને બદલે 3 ક્લોરો થશે. એટલે 3 ક્લોરો એ સાપેક્ષમાં મોટો ક્રમ છે જે યોગ્ય નથી, એટલે આપણે આ પ્રમાણેનો ક્રમ આપી શકીએ નહીં. એટલે મેં હમણાં સમજાવ્યું એ પ્રમાણે કે જ્યારે વિસ્થાપિત સમૂહ હાજર હોય ત્યારે આપણે કાર્બન સંખ્યાને ક્રમ આપવામાં વિચારવું જોઈએ, ધ્યાન રાખવું જોઈએ. તો આપણે અત્યારે એવું ધ્યાન રાખીએ કે આપણે ક્રમ આપી દીધો છે અને આ વિસ્થાપિત સમૂહ ક્લોરો છે તો એને અનુલક્ષીને પૂર્વક વાપરવાનો થાય. તો આપણે સૌથી પહેલાં લખીશું 2 ક્લોરો, ત્યારબાદ સ્પાયરો નામનો જે પૂર્વક વાપરવાનો છે એ વાપરીશું 2 ક્લોરો સ્પાયરો ચોરસ કૌંસ. હવે સ્પાયરો કાર્બનના બે પડોશી કાર્બન પહેલો અને દસમો છે, ચોથો અને છઠ્ઠો છે. તો આપણે સમજાવ્યું એ પ્રમાણે સ્પાયરો કાર્બન સાથે અનુક્રમમાં હોય એ જ કાર્બનના ક્રમ એ આપણે દર્શાવવાના છે. એટલે 4 અલ્પવિરામ કરીને 6 અલગ પાડીશું આ રીતે, અને અંતમાં કુલ કાર્બન સંખ્યા 10 એને અનુરૂપ મૂળ આલ્કેન નામ થશે ડેકેન. એટલે આપણે લખીશું ડેકેન. તો આ પ્રમાણે આ સ્પાયરો રચના એનું પરિણામી આયુપીએસસી નામ એ 2 ક્લોરો સ્પાયરો 4 6 ડેકેન એવું થશે. વિદ્યાર્થી મિત્રો આ ત્રીજા નંબરનું જે સ્પાયરો બંધારણ છે એનું નામકરણ જાતે કરવાનું છે, અને એ નામકરણમાં આલ્કિન બંધારણ હોવાથી આલ્કિન નામ માટેના અથવા આલ્કિન સંયોજનોના નામકરણ માટેના જે કંઈ નિયમો છે એ નિયમોને ધ્યાનમાં રાખી અને આ બે નામમાં જે આમ આપણે સમજાવ્યું છે અંતિમ નામ આલ્કેન છે એમ આમાં અંતિમ નામ આલ્કિન થશે અને એને અનુલક્ષીને તમારે નામકરણ કરવાનું રહેશે. કોમેન્ટમાં જરૂર તમારું નામ જે પણ તમે બનાવ્યું હોય
અથવા જે પણ તમે વિચાર્યું હોય એ લખજો, હું તમને ચોક્કસ રિપ્લાય આપીશ. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો લેક્ચર ગમ્યો હોય તો લાઇક આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો. અગાઉના લેક્ચરનું રિવિઝન અને પાઠ્યપુસ્તકનું વાંચન કરતા રહેજો. આ લેક્ચર અંગે કોઈ પણ ડિફિકલ્ટી હોય તો મને વોટ્સઅપ કરી શકાય. આભાર. ફરી મળીશું નવા વિડીયો લેક્ચરમાં.